હેલો ફ્રેન્ડ્સ, હું છું ડૉક્ટર અનિલ પરમાર, ડિપાર્ટમેન્ટ ઓફ મેથેમેટિક્સ, આર મહેતા, કોલેજ ઓફ સાયન્સ એન્ડ સીએલ પરીખ, કોલેજ ઓફ કોમર્સ, પાલનપુર. આપણે અગાઉના વિડીયો લેક્ચરની અંદર વેક્ટર સ્પેસ વિશે માહિતી ઓલરેડી લઈ ચૂકેલા છીએ. વેક્ટર સ્પેસ એટલે શું? તો કે 10 કન્ડિશન જે ફૂલફિલ થાય એમાં સ્કેલર મલ્ટિપ્લિકેશન અને વેક્ટર એડિશન વાળી, તો એને વેક્ટર સ્પેસ કહેવાય. આજે આપણે એના જેવો જ એક અલગ ટોપિક એટલે કે ઇનર પ્રોડક્ટ સ્પેસ વિશે માહિતી લઈશું. તો ઇનર પ્રોડક્ટ સ્પેસ શું છે? તો પહેલા એની સરળ ડેફિનેશન જોઈએ. ઇનર પ્રોડક્ટ સ્પેસ, તો ઇનર પ્રોડક્ટ સ્પેસ એટલે ફોર અ ગિવન vector space V, the mapping or the function, the map f from V cross V to R is called an inner product on V. If it satisfied the following condition, એમાં પહેલી કન્ડિશનની આપણે વાત કરીએ તો કોઈ ફંક્શન છે x, x તો ઓલવેઝ 0 અથવા 0 થી મોટું હોય, એન્ડ f x, x જો 0 હોય તો એનો મતલબ થાય કે x છે એ શું છે? 0 છે. એટલે કે f of xx is equal to 0 if and only if f of x is equal to 0. બીજી કન્ડિશન જોઈએ તો f of xy is equal to f of yx. તો આ સિમેટ્રિસિટી હોલ્ડ કરે છે એવું આપણે કહી શકીએ. અને સિમેટ્રિસિટી એટલે શું? તો કે xy is equal to yx. 180 ડિગ્રી ટ્રાન્સફર કરવાથી જે આપણને આઉટપુટ મળે છે એ સેમ હોય તો એને સિમેટ્રિક આઉટપુટ કહેવાય. તો પછી થર્ડ કન્ડિશન f of alpha x plus beta y z is equal to alpha f of x comma y plus beta into f of y comma z. અહીંયા સોરી z છે, અહીંયા z છે. તો આ જે ત્રણ કન્ડિશન ફૂલફિલ કરે છે, ધ રિયલ નંબર ઇઝ કોલ્ડ ઇનર પ્રોડક્ટ ઓફ વેક્ટર્સ. તો આ જે રિયલ નંબર છે xy is said to be an inner product of vectors x, y. Sometime, not sometime, but usually it is denoted by inner product of x and y. એટલે કે આને f of xy. And throughout this chapter, throughout this video, we normally use this symbol. So what is now inner product? Inner product is the space function which satisfied three conditions, that is f of xx is greater than or equal to 0, and if it is 0 then if and only if x is 0,
f of x comma y is equal to f of y comma x, that is symmetricity, and f of alpha x plus beta y z is equal to alpha f of xz plus beta f of yz. And the function fxy is the real number, and it is normally used said as the inner product of vectors x and y, and it is usually denoted by this symbol. So now what is inner product? It is only inner product. Now inner product space is inner product space. So an inner product space is a vector space inner product space is a vector space V together with an inner product on V. And throughout this chapter, inner product space we use IPS. So now let's, for better understanding, we consider an example, very important example. આપણને એટલો તો ખ્યાલ છે કે કોઈ પણ ડેફિનેશન સમજવી છે મેથેમેટિક્સમાં, તો જો આપણને એક સરળતા સમજવા માટેની એ છે કે એનું એક સરળ એક્ઝામ્પલ, સરસ એક્ઝામ્પલ જોઈએ. તો ફોર ધેટ લેટ x is equal to x1 x2 up to xn and y is equal to y1 y2 up to yn belongs to Rn, such that inner product of x and y is equal to x1 y1 plus x2 y2 plus xn yn. Then so that Rn is an inner product space IPS. So inner product space આપણે ચેક કરવું છે તો શું કરવું પડશે? ઇનર પ્રોડક્ટ સ્પેસ આપણે ચેક કરવું છે તો આપણે એની જે ત્રણ કન્ડિશન છે એ સેટિસ્ફાઈડ થાય છે કે નહીં એ જોવું પડે. તો એના સોલ્યુશન માટેની આપણે ડિસ્કશન મિત્રો વાત કરી તો એના માટે આપણે ત્રણ વેક્ટર્સની જરૂર પડે છે. તો એના માટે ત્રણ વેક્ટર્સ લઈએ. લેટ x is equal to x1 x2 up to xn. પછી બીજો વેક્ટર લઈએ y is equal to y1 y2 up to yn, and ત્રીજો વેક્ટર લઈએ z is equal to z1 z2 up to zn, અને આ બધા વેક્ટર આપણે ક્યાંથી લઈએ છે તો કે rn માંથી લઈએ છે. વધુમાં થર્ડ કન્ડિશન માટે આપણે બે સ્કેલર એટલે કે આલ્ફા અને બીટા. મિત્રો સ્કેલર એટલે શું? તો કે સ્કેલર એટલે આર માંથી આવતા એલિમેન્ટો એટલે કે કોન્સ્ટન્ટ. આર માંથી ઓલવેઝ બધા એલિમેન્ટ કેવા આવે? કોન્સ્ટન્ટ એલિમેન્ટ આવે. તો પહેલી કન્ડિશન મિત્રો યાદ કરીએ તો આપણી પાસે પહેલી કન્ડિશન કઈ હતી? તો કે પહેલી કન્ડિશન આવી કંઈક હતી કે x x એટલે કે આને આપણે જે તે સમયે f of x x કીધું હતું અને આ આપણે 0 ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 0 બતાવવાનો પ્રયત્ન કરવાનો. તો એ ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 0 બતાવવાનો પ્રયત્ન કરીએ તો મિત્રો x x એટલે શું? તો કે આપણને ઉપર જો રકમમાં તમે જોયું હશે તો xy equal to x1 y1 x2 y2 x3 y3 up to xn yn. તો અહીંયા x x છે તો x1 x1
પ્લસ x2 પ્લસ xn થાય તો x1 એટલે x1 સ્ક્વેર પ્લસ x2 એટલે અપ ટુ સો ઓન xn સ્ક્વેર. પણ એઝ વી ઓલ નો ધેટ કોઈ પણ રિયલ નંબર અથવા કોઈ પણ નંબરનો સ્ક્વેર કરીએ આપણે તો આપણને શું મળે છે એ ઓલવેઝ 0 અથવા 0 થી મોટો મળે. તો એનો સરવાળો પણ ઓલવેઝ કેવો હોય 0 અથવા 0 થી મોટો હોય. તો આપણને પહેલી કન્ડિશન મળી ગઈ. કઈ કન્ડિશન? તો કે f of xy આના ઉપરથી x, x is always greater than or equal to 0 and if જો એ 0 હોય તો it implies that x1 square plus x2 square જો ઉપરથી જ લીધેલું છે અહીંયા તમે જોશો આ કેસની અંદર તો ત્યાંથી જ આપણે આ લીધેલું છે xn square equal to 0. કોઈ પણ નંબર છે એનો સ્ક્વેર 0 ક્યારે આવે? તો કે કોઈ પણ નેગેટિવ નંબરનો સ્ક્વેર ઓલવેઝ 0 થી મોટો હોય, પોઝિટિવ થઈ જાય છે. તો 0 કયા કેસમાં આવે? તો કે xi is equal to જો દરેક નંબર 0 હોય તો જ 0 આવે એટલે કે for all I is equal to 1 to n માટે. સો આપણને એ દરેક નંબર 0 એટલા માટે મળે છે કે xi 0 છે. ધેટ મીન્સ કે x1 x2 up to so on xn આ બધા આપણને શું મળે છે 0 0 up to 0 n times. તો આ આપણને કન્ડિશન પહેલી મળી ગઈ. બીજી કન્ડિશનમાં આપણે આગળ વાત કરીએ તો બીજી કન્ડિશન કંઈક એવું કહેતા હતા કે xy એટલે કે f of xy equal to yx આ ટાઈપનું પ્રૂવ કરવાનું. yx સિમેટ્રિસિટીની આપણે વાત કરીએ તો સિમેટ્રિસિટીની આપણે વાત કરીએ તો મિત્રો xy એટલે જો ડિફાઇન કરેલું છે આપણે આગળ રકમની અંદર x1 y1 પ્લસ x2 y2 પ્લસ xn yn આપણે ડિફાઇન ઓલરેડી કરેલું છે. તો જો કોઈ પણ બે નંબરનો હું આને y1 x1 લખી શકું? ઓબ્વિયસલી લખી શકાય. 2 into 3 6 અને 3 into 2 પણ 6. So y2 x2 in similar manners we can write yn xn and it is what? It is nothing but the inner product of y and x. So it is symmetric. તો આપણને એક પાછું બીજી કન્ડિશન પણ આપણે ફૂલફિલ કરી નાખેલી છે. નાવ આપણે ત્રીજી કન્ડિશન ઉપર ફોકસ કરવા જઈ રહ્યા છે. ત્રીજી કન્ડિશન એટલે આલ્ફા એક્સ પ્લસ બીટા વાય કોમા ઝેડ. તો આલ્ફા એક્સ પ્લસ બીટા વાય, ખાસ આલ્ફા એક્સ પ્લસ બીટા વાય એટલે આપણને શું મળે છે? તો આના માટે પહેલા હું એક કામ કરું, આલ્ફા એક્સ પ્લસ બીટા વાય મેળવવાનો પ્રયત્ન કરું. તો આલ્ફા એક્સ પ્લસ બીટા વાય શું મળે છે એ જોઈએ. તો આલ્ફા એક્સ પ્લસ બીટા વાય એટલે આલ્ફા x1 પ્લસ બીટા y1 કોમા આલ્ફા x2 પ્લસ બીટા y2 આલ્ફા xn પ્લસ બીટા yn. હવે આના ઉપરથી આપણે મેળવવું છે આલ્ફા એક્સ પ્લસ બીટા વાય કોમા ઝેડ એટલે કે પેલો જે વેક્ટર છે એ છે આલ્ફા એક્સ પ્લસ બીટા વાય જે આપણે ઓલરેડી ઉપર મેળવી દીધેલો છે. તો એ ઓલરેડી આપણે ઉપર મેળવી દીધેલો છે તો એનો ઉપયોગ કરીએ તો પેલા વેક્ટરનો પેલો કોઓર્ડિનેટ, બીજા વેક્ટરનો પેલો કોઓર્ડિનેટ, પેલા વેક્ટરનો પેલો કોઓર્ડિનેટ છે આલ્ફા x1 પ્લસ બીટા y1 પ્લસ ઇન્ટુ બીજા વેક્ટરનો પેલો કોઓર્ડિનેટ એટલે z1. સિમિલરલી બીજા કોઓર્ડિનેટ માટે વાત કરીએ તો આલ્ફા x2 plus beta y2 into z2. In similar manner, we can say alpha xn plus beta yn into zn. We split this equation as alpha
x1 z1 plus beta y1 z1 plus alpha x2 z2 plus beta y2 z2 up to so on alpha xn zn plus beta yn zn. So here, see here alpha છે એ કોમન કાઢું અને તો વધે શું આલ્ફા વાળી ટર્મને સાઈડમાં લેતા જઈએ તો x1 z1 પ્લસ x2 z2 કારણ કે અહીંયા પણ જુઓ આલ્ફા છે તો અપ ટુ xn zn છેક સુધી પ્લસ બીટા સિમિલર વેમાં y1 z1 પ્લસ y2 z2 પ્લસ yn zn તો ઇક્વલ ટુ આલ્ફા પેલો બ્રેકેટ છે એ શું દર્શાવે છે પેલો બ્રેકેટ છે એ x અને z ની ઇનર પ્રોડક્ટ દર્શાવે છે બીટા બીજો બ્રેકેટ છે એ y અને z ની ઇનર પ્રોડક્ટ દર્શાવે છે એટલે કે આલ્ફા x પ્લસ બીટા y કોમા z બરાબર આ થઈ ગયું હેન્સ ત્રણેય કન્ડિશન ફૂલફિલ કરે છે એટલે આપણે એટલું તો કહી શકીએ કે આ જે ફંક્શન છે ધસ આ જે ફંક્શન છે અહીંયા કોઈ નંબર હશે અહીંયા બીજો નંબર હશે ઇઝ એન ઇનર પ્રોડક્ટ ઓન Rn તો આપણે શું કીધું ઇનર પ્રોડક્ટ સ્પેસ એટલે શું તો કે Rn with together with inner product. So we can say that Rn is an inner product space. હવે આપણે પાછા આગળ વધીએ અને એક પાછી એક્ઝામ્પલ જોઈએ આપણે તો અને પછી આપણે આજના આ વિડિયો લેક્ચરને વિરામ આપીએ તો એક્ઝામ્પલ નંબર 2 consider the real vector space Pn એટલે કે પોલિનોમિયલ ઓફ ડિગ્રી n at most degree n the set of all આને શું કહેવાય the set of all polynomial of degree at most n and define p of t comma q of t એટલે કે polynomial of t is inner product of polynomial of t is 0 integration 0 to 1 p of t into q of t dt આવી રીતે આપણે inner product define કરીએ છે then for all p of t ક્યાંથી લઈએ છે q of t ક્યાંથી લઈએ છે તો કે pn માંથી આપણે ઉપાડી લઈએ છે then so that what we have to show that pn is an inner product space એટલે કે આપણે વળી પાછી એ ત્રણ કન્ડિશન ફૂલફિલ કરાવવી પડે એ ત્રણ કન્ડિશન ફૂલફિલ કરાવવી પડે તો મિત્રો એક વખત આ એક્ઝામ્પલ જોઈ લ્યો ખાસ કરીને આપણે અહીંયા જે છે એ આનો ઉપયોગ જે કરી રહ્યા છીએ એ બહુ મહત્વનો કેસ છે આ ઉપયોગ તો આ ઉપયોગ ખાસ આપણે આગળ આમ તો નોર્મલી બહુ અઘરું નથી પણ ખાલી જોવાની જરૂર છે આપણને તો એનો ઉપયોગ કરી અને આપણે આગળ વધીએ તો પહેલા આપણે સોલ્યુશન માટે ત્રણ પોલિનોમિયલની જરૂર પડે તો એના માટે લઈએ લેટ p of t q of t અને in short r of t belongs to polynomial of at most degree n બીજી આપણને જરૂર પડે આલ્ફા અને બીટાની પણ આલ્ફા બીટા હંમેશા સ્કેલર એટલે કે રિયલ નંબર લેવાનો નાવ
પોલિનોમિયલ ઓફ ટી કોમા આ ડિફાઇન કેવી રીતે થાય છે 0 થી 1 p ઓફ ટી ઇન્ટુ q ઓફ ટી dt આવી રીતે ડિફાઇન થાય છે। હવે આપણે એકચ્યુઅલમાં આ જે ડિફાઇન થાય છે એમાં મારે પહેલી કન્ડિશન કેવી રીતે બતાવી છે તો કે આ p ઓફ ટી ની જગ્યાએ મારે શું જોઈએ છે q ઓફ ટી ની જગ્યાએ p ઓફ ટી એટલે કે બે વખત p ઓફ ટી જોઈએ છે। તો સિમિલરલી આ q ઓફ ટી ની જગ્યાએ મારે શું જરૂર પડશે વળી પાછો p ઓફ ટી। તો આને આપણે આવું કહી શકીએ ઇન્ટિગ્રેશન 0 થી 1 p ઓફ ટી નો સ્ક્વેર dt। હવે કોઈ પણ નંબરનો સ્ક્વેર આપણને શું મળે ઓલવેઝ પોઝિટિવ તો ઇટ ઇઝ ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 0। તો આના ઉપરથી આપણને એટલું તો ક્લિયર થઈ ગયું p ઓફ ટી q ઓફ ટી ઇઝ સોરી it is also p of t is greater than or equal to 0। Now we have to show that if is equal to 0, now if inner product of p of t is equal to 0, then we can say that integration over 0 to 1 p of t સ્ક્વેર dt is equal to 0। કોઈ પણ ઇન્ટિગ્રેશન 0 આવે તો એ ફંક્શન કેવું હોય obviously 0 હોય। તો now we moved on our next condition number 2 that is symmetricity એટલે કે p of t q of t equal to સિમેટ્રિક બતાવવાનું છે એટલે કે ઇન્ટિગ્રેશન 0 થી 1 p of t into q of t dt। હવે બે પોલિનોમિયલ છે એટલે કે p of t અને q of t એટલે આમ પણ લખી શકીએ પોલિનોમિયલમાં તો સિમેટ્રિક હોય। તો આના ઉપરથી થાય q of t p of t hence it is symmetric એટલે બીજી કન્ડિશન પણ મિત્રો સેટિસ્ફાઈડ થઈ ગઈ। નાવ આપણે ત્રીજી કન્ડિશન ઉપર થોડાક ટ્રાન્સફર થઈએ તો આલ્ફા p of t પ્લસ બીટા q of t અને r of t આવું આપણે ચેક કરવું છે। તો આને આપણે એ ફોર્મ્યુલા યુઝ કરીએ તો પહેલું પોલિનોમિયલ એટલે આલ્ફા p of t પ્લસ બીટા q of t into r of t dt। અને સ્પ્લિટ કરીએ સિમ્પ્લિફાઈ કરીએ તો ઇન્ટિગ્રેશન આલ્ફા p of t r of t plus beta q of t r of t dt। હજુ હું સિમ્પ્લિફાઈ કરું અને વેરિયેબલ ઇન્ટિગ્રેશન સેપરેટ આપી અને આલ્ફા ને કોમન કાઢું તો આલ્ફા ઇન્ટિગ્રેશન 01 pt rt dt અને બીટા ઇન્ટિગ્રેશન 01 qt rt dt। આલ્ફા આ શું છે p of t r of t અને આ શું છે બીટા q of t r of t। તો આના ઉપરથી આપણને એક ફિક્સ થઈ ગયું કે આ જે છે એ શું છે ઇનર પ્રોડક્ટ છે। thus the is an inner product on polynomial at most degree n। અને આપણે જોયું કોઈ પણ વેક્ટર સ્પેસ હોય પોલિન અને એના ઉપર જો ઇનર પ્રોડક્ટ ડિફાઇન થતું હોય તો એક સાથે શું હોય inner product space। therefore pn is an inner product space। સો આજના વિડિયો લેક્ચરની અંદર મિત્રો આપણે જોયું ઇનર પ્રોડક્ટ સ્પેસ વિશે। નાઉ અવર એમ is to define some more terminologies like norm, orthogonal set, orthonormal set and more। So in this video lecture we learned about the inner product space। આપણે આવતા વિડિયો લેક્ચરની અંદર મળીએ કંઈક નવા જ કન્સેપ્ટ સાથે ઇનર પ્રોડક્ટના।
તો ત્યાં સુધી તમારી પાસેથી અપેક્ષા કે આને થોડાક વધારે એક્ઝામ્પલ સાથે ક્લિયર કરશો. સો ત્યાં સુધી આવજો.